બોટાદ જિલ્લામાં પણ સતત ચોથા દિવસે મેઘમહેર જોવા મળી રહી છે. ગઢડા તાલુકાના ગ્રામ્ય પંથકમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. ગઢડાના ઢસા ગામે સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો છે. ઢસા ગામે પડી રહેલા ધોધમાર વરસાદથી શેરીઓ નદીમાં પરિવર્તિત થઈ ગઈ છે. ગઢડા શહેરમાં વહેલી સવારથી ધીમીધારે વરસાદનું આગમન થયું. ઢસા, પાટણા, રસનાળ, જલાલપુર, માલપુરા, ગુંદાળા, રડિયાણા, માંડવધાર, કેરાળા, રામપરા, વાવડી, સમઢિયાળા, પીપરડી, મોટી કુંડળ, ઇંગોરડા, ચિંતાપુર, લાખણકા, કાપરડી સહિતના ગામોમાં ક્યાંક ધીમીધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બોટાદ જિલ્લામાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ગઢડા તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો હોવાની આ તસવીરો સામે આવી રહી છે. તાલુકાના કાપરડી ગામે ધોધમાર વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાયા હતા. કાપરડી ગામે ધોધમાર વરસાદ વરસ્યો. 1.5 ઇંચ જેટલો વરસાદ અહીંયા પડતા ગામના ચેકડેમ છલકાયા હતા. ગઢડાના ખોપાળા, ટાટમ, ગોરડકા, માંડવધાર, કેરાળા, વાવડી, રામપરા, લાખણકા, વિરડી, અડતાળા, ચભાડિયા, ઢસા, પાટણા, માલપરા, ગુદાળા, રડિયાળા, સમઢિયાળા સહિતના ગામોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. પ્રકાશ અમારી સાથે ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. પ્રકાશ, હાલ સમગ્ર બોટાદમાં વરસાદી જે માહોલ જોવા મળી રહ્યો છે, ઘણા ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાયા છે, હાલ શું સ્થિતિ? જી, એટલે જે પ્રમાણે છેલ્લા 4 દિવસથી સતત બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજરોજ બોટાદ જિલ્લાનું જે ગઢડા છે, ગઢડા શહેરમાં અને તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે ઢસા તાલુક ગામ છે ત્યાં કંઈક ને કંઈક જે પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સર્જાઈ હતી. બીજી બાજુ જે અનેક એવા તાલુકાના, ગઢડા તાલુકાના ગામડાઓ છે કે જ્યાં ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. એટલે કંઈક ને કંઈક ચોક્કસ જે પ્રમાણે ખેડૂતોને સારા વરસાદની આશા અપેક્ષા હતી તે પ્રમાણેનો વરસાદ પડ્યો છે. એટલે ખેડૂતોમાં કંઈક ને કંઈક આનંદ જોવા મળી રહ્યો છે. મિત્ર પ્રકાશ, આભાર માહિતી બદલ. બોટાદથી આ તસવીરો. બોટાદના અનેક વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જોવા મળ્યો. તો આ તરફ દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલની વચ્ચે દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ગોમતીઘાટ કિનારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયાઈ વિસ્તારોમાં એનડીઆરએફની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. દરિયાકાંઠા વિસ્તારમાં અવર જવર કરવા પર હાલ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. બરોડાની 6 બટાલિયનના 30 સભ્યોની ટીમને હાલ તૈનાત કરવામાં આવી છે. હાલ દ્વારકાના દરિયા કિનારે લોકોને અવર જવર ન કરવાની ખાસ સૂચના આપી દેવામાં આવી છે. मानसून का प्रडिक्शन था, इसकी वजह से ही डिस्ट्रिक्ट ने और फिर SEOC ने हमको अपनी टीम यहाँ डिप्लॉय करने के लिए बोला. तो हम कल आ गए थे यहाँ पर और हमारी पूरी तैयारी है. हम मानसून से पहले ही अपनी तैयारी कर लेते हैं, स्पेशली फ्लड वाटर के लिए. तो हम पूरे अपने इक्विपमेंट्स और मैन पावर के साथ यहाँ प्लेस हैं. कितने बंदे सर? हमारी एक टीम है पूरी 30 लोग, 30 की. હવામાન વિભાગની આગાહીના પગલે દ્વારકામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના હોય ત્યારે દ્વારકાના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળ્યો છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, દ્વારકાના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળ્યો છે. દ્વારકાના દરિયાઈ કિનારે તમામ વિસ્તારમાં ભારે મોજા ઉછળી રહ્યા છે. વાત કરીએ તો દ્વારકામાં દરિયા કિનારે લોકોને અવર જવર પર પણ ખાસ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દરિયા કિનારે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ દ્વારકાના દરિયા કિનારે ભારે મોજા ઉછળી રહ્યા હોય ત્યારે દ્વારકામાં એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા ખાસ બંદોબસ્ત પણ દ્વારકાના દરિયા કિનારે ગોઠવી દેવામાં આવ્યો છે. મુકુંદ મોકરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, દેવભૂમિ દ્વારકા. દ્વારકામાં મેઘરાજાની વહેલી સવારથી જ પધરામણી થઈ છે. વરસાદના આગમનથી દર્શને આવેલા યાત્રિકો પણ ભીંજાયા હતા. દ્વારકામાં ધમાકેદાર વરસાદના પગલે સુંદર રમણીય દ્રશ્યો પણ સામે આવ્યા. દ્વારકાધીશની 56 સીડીથી વરસાદી પાણી ગોમતીમાં જઈ રહ્યા હોય, ઝરણારૂપી આ પાણી જઈ રહ્યા હોય જેવા દ્રશ્યો સામે આવ્યા. દ્વારકામાં વરસાદી માહોલમાં ખૂબ જ સુંદર દરિયાઈ પાણી સાથે વરસાદી પાણીનું આ મિલન. ગોમતીઘાટ તેમજ 56 સીડી સ્વર્ગ દ્વારા પગથિયા પરથી ઝરણા જેવા દ્રશ્યો સામે આવ્યા. દ્વારકામાં વરસાદે જમાવટ કરતા લોકોને ગરમીથી રાહત મળી. આતુરતાપૂર્વક જેની દ્વારકાધીશવાસીઓ રાહ જોઈ રહ્યા હતા. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી એ જ પ્રકારે થઈ અને વાતાવરણ પણ ઠંડુગાર થયું. દ્વારકાધીશ મંદિરે ભારે વરસાદના પગલે અડધી કાઠીએ ધ્વજા ચઢાવવામાં આવી છે. ભારે પવન અને વરસાદની સ્થિતિને લઈને સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈને અડધી કાઠીએ ધ્વજા ચઢાવવામાં આવી. સર્વોચ્ચ શિખર ઉપર ભારે પવન અને વરસાદના કારણે ધ્વજાને ચઢાવવામાં આવી. વાતાવરણ સામાન્ય બન્યા બાદ પુનઃ સર્વોચ્ચ શિખર ઉપર ધ્વજા ચઢાવવામાં આવશે.
અમરેલીથી વધુ તસવીરો આવી રહી છે. જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. લાઠી, બગસરા, વડિયા, સાવરકુંડલા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. સારો વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની હેલી જોવા મળી રહી છે. અમરેલીમાં વરસાદી માહોલ જે જોવા મળી રહ્યો છે, લાઠી બગસરામાં વરસાદી માહોલ છે. સાવરકુંડલા પંથકમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. અમરેલીમાં વરસાદી માહોલ જામતા લોકોમાં પણ કુતૂહલ સર્જાયું હતું. વાતાવરણ ઠંડુ બનતા લોકો પણ ખુશખુશાલ જોવા મળ્યા. અમરેલી સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ હાલ જામ્યો છે. લાઠીના દામનગરમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. દામનગરમાં વરસાદ આવતા સ્થાનિક નદીમાં પૂર આવ્યું. દામનગર શહેરમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. વધુ માહિતી મેળવીશું. રાજન ગઢિયા ફોન લાઈન પર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. રાજન, હાલ અમરેલીમાં કેવો માહોલ છે? સતત વરસાદ આ વિસ્તારમાં વરસી રહ્યો છે. હેતવી, આમ જોવા જઈએ તો ગઈકાલ રાતથી સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છે અને લગભગ તમામે તમામ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. પરંતુ કેટલાક વિસ્તારો એવા છે જ્યાં ધીમી ધારે વરસાદ વરસે છે, કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસે છે. અત્યારે જો સૌથી વધુ વરસાદની વાત કરીએ તો અમરેલીના લાઠી અને વડિયા પંથકમાં સૌથી વધુ વરસાદ થયો છે, ત્યાં લગભગ 1-1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સિવાયના જે તમામ વિસ્તારો છે ત્યાં ધીમી ધારે અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. પરંતુ સૌથી મોટી અને ખુશીની વાત એ છે કે લગભગ સાર્વત્રિક વરસાદ છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. અને જે જે વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ નહોતો થયો ત્યાં પણ આજે વરસાદ પડી રહ્યો છે. એટલે આગામી દિવસોમાં લગભગ તમામ વિસ્તારમાં, અમરેલી જિલ્લાના તમામ વિસ્તારમાં વાવણી પણ થઈ જશે. એટલું બિલકુલ આભાર રાજન માહિતી બદલ. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.